હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું શીતળા સાતમ ઉપર કે બીજા કોઈ પણ દિવસે ખાઈ શકાય એવા મસાલાવાળા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ। આ મસાલાવાળાને તમે બહાર જ રાખીને 2 થી 3 દિવસ સુધી ખાઈ શકો છો। એ બિલકુલ પણ ખરાબ નથી થતા અને બનાવવામાં પણ એકદમ સરળ છે। આ મસાલાવાળાને તમે ચા સાથે ખાઈ શકો છો કે એમનેમ પણ ખાશો તો પણ એ એકદમ ટેસ્ટી લાગે છે। તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો એક થાળામાં આપણે એડ કરીશું 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો બેસન। ગ્રામમાં આ 70 ગ્રામ જેટલો બેસન છે, જે નોર્મલ આપણે ભજીયા બનાવવા માટે યુઝ કરીએ છીએ એ જ બારીક બેસન લીધો છે। હવે એમાં આપણે એટલો જ જેટલો બેસન લીધો છે એટલો જ ઘઉંનો લોટ ઉમેરીશું। પોણા કપ જેટલો જ આ ઘઉંનો લોટ છે। ઘઉંનો લોટ અહીંયા સહેજ મેં ગગરો લીધો છે, જે ગ્રામમાં 90 ગ્રામ છે। બંનેમાંથી કોઈ પણ એક લોટ તમારે હલકો ગગરો લેવાનો છે। બેસન બારીક લીધો છે તો ઘઉંનો લોટ ગગરો લીધો છે। જો ઘઉંનો લોટ બારીક લેતા હોય તો બેસન ગગરો લેવો। હવે એમાં અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરી દઈએ। 1 ટેબલસ્પૂન જેટલું આપણે એમાં ધાણાજીરું પાવડર ઉમેરી દઈએ અને 1 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈએ। હવે એમાં આપણે આદુ લસણ અને લીલા મરચાંની તાજી પેસ્ટ ઉમેરી દઈએ। 2 ટેબલસ્પૂન જેટલી આ પેસ્ટ છે। હવે એમાં મોણ માટે આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલનું જો મોણ અહીંયા પરફેક્ટ હશે તો વડા જે છે ખાવામાં બિલકુલ સૂકા નહીં લાગે। સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈએ। અહીંયા મેં પોણા ચમચી મીઠું ઉમેર્યું છે। કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ, એનાથી વડાનો કલર સરસ આવે છે। 2 ટેબલસ્પૂન જેટલો આપણે ગોળ ઉમેરવાનો છે। અહીંયા મેં દેશી ગોળ લીધો છે, જેની મીઠાશ વધારે હોય છે, તો 2 ટેબલસ્પૂન જ ગોળ ઇનફ છે। તો હવે બધી જ વસ્તુને આપણે સરસ મસળતા રહીને મિક્સ કરી લઈએ। જે આપણે ગોળ ઉમેર્યો છે એ સરસ લોટમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે મસળીને મિક્સ કરવાનું છે। બરાબર મિક્સ કરી લીધા પછી હવે આપણે એની અંદર થોડી ખાટી છાશ ઉમેરીશું અને એનો લોટ બાંધી લઈશું। તો છાશ ઉમેરવાથી વડા આપણા એકદમ સરસ પોચા બને છે। જો તમે ચાહો તો છાશની જગ્યાએ 2-3 ટેબલસ્પૂન ખાટું દહીં પણ ઉમેરી શકો છો, પણ ધ્યાન રાખવું કે છાશ કે દહીં જે કંઈ પણ તમે લેતા હોય એકદમ ખાટું હોવું જોઈએ, તો વડાનો ટેસ્ટ એકદમ સરસ આવશે। તો અહીંયા મેં મીડિયમ લોટ બાંધ્યો છે, વધારે પોચો પણ નથી, વધારે કઠણ પણ નથી। તો સરસ એને મેં મસળી પણ લીધો છે। હવે એને ઢાંકીને આપણે અડધો કલાકનો રેસ્ટ આપી દઈએ। આટલો લોટ બાંધવામાં અડધો કપ મેં ખાટી છાશ લીધી હતી, એમાંથી 1/4 કપ જ છાશનો યુઝ થયો છે। અડધો કલાક રેસ્ટ આપ્યા પછી આપણો લોટ જે છે એને સરસ રેસ્ટ મળી ગયો છે। તો એકવાર ફરીથી એને આપણે મસળી લઈએ। લોટને રેસ્ટ આપવાથી જે આપણે એમાં ગગરો લોટ ઉમેર્યો છે એ સરસ ફૂલી જાય છે, તો રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે। લોટ સરસ મસળાઈ જાય પછી બંને હાથ પર આપણે તેલ લગાવી દઈએ અને થોડોક લુઓ તોડીને આપણે નાની નાની સાઇઝના ચપટા વડા બનાવી લઈશું। આપણે આજે એના ઉપર સફેદ તલ પણ ચોંટાડી દઈશું। તો તેલવાળા હાથથી જ આપણે થોડાક તલ લેવાના છે અને વડા પર આપણે એકદમ ભાર દઈને દબાવી દઈશું, જેથી તેલમાં તળતી વખતે બિલકુલ પણ એ છૂટા ના પડે। તમે ચાહો તો સહેજ પાણીવાળો હાથ કરીને પણ વડા ઉપર તલ ચોંટાડી શકો છો। તો આ જ રીતે બાકીના બધા જ વડા બનાવી લઈએ। તેલ પણ મેં ગેસ પર પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું। તો હવે તેલમાં એક એક કરીને આપણે બધા જ વડા એડ કરીએ અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર એને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે। અહીંયા કડાઈ પણ મેં મોટી જ લીધી છે, તો એક જ વારમાં બધા જ વડા હું એડ કરી દઉં છું। પણ જ્યારે વડા તમે તેલમાં એડ કરતા હોય તો તેલ એકદમ સરસ ગરમ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવું। તો 3 થી 4 જ મિનિટમાં આપણા વડા એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે। તો એક ઝારાની મદદથી આપણે એને બહાર કાઢી લઈએ। જો તમારે એના પર તલ ના પણ લગાવવા હોય તો ડાયરેક્ટ પણ તમે એને તળી શકો છો, પણ તલ લગાવવાથી વડા દેખાવમાં એકદમ સરસ લાગે છે। તો તમે જોઈ જ શકો છો કે તલ લગાવવાના લીધે વડા આપણા એકદમ સરસ દેખાય છે અને એકદમ ક્રિસ્પી પણ બન્યા છે। તો તમે પણ આ વડાની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો। ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ મસાલા વડાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।